આ તરફ ખેડા જિલ્લામાં પણ ધોધમાર વરસાદ શરૂ થયો છે। વહેલી સવારથી જ વરસાદ શરૂ થઈ ગયો છે। નડિયાદ, મહુધા, કઠલાલ, ઠાસરામાં પણ 1 ઇંચ કરતાં વધુ વરસાદ ખાબક્યો છે। તો વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારોની અંદર પાણી ભરાઈ ગયા છે। ખેડા જિલ્લામાં પણ સાર્વત્રિક સારો વરસાદ થઈ રહ્યો છે। યોગીન દરજી આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે। જી યોગીન, સમગ્ર ખેડા જિલ્લાની અંદર સારો વરસાદ થઈ રહ્યો છે, ધોધમાર વરસાદ પડ્યો છે, શું સ્થિતિ જિલ્લાની? જિલ્લાના 15 દિવસના વિરામ બાદ ખેડા જિલ્લામાં મેઘરાજાની પધરામણી થઈ છે। તેના કારણે સમગ્ર જિલ્લાના વાતાવરણમાં અત્યારે ઠંડકનો અનુભવ થઈ રહ્યો છે। વાત કરું નડિયાદ, કઠલાલ, કપડવંજ અને મહુધા તાલુકાની, તો આ વિસ્તારોમાં 1 ઇંચ પણ વધુ વરસાદ પડી ગયો છે, જેના કારણે ધરતીપુત્રો હાલ ખુશખુશાલ છે। જિલ્લાના છેલ્લા 15 દિવસથી મેઘરાજાએ વિરામ લીધો હતો, જેના કારણે ઉકળાટભર્યું વાતાવરણ થયું હતું અને ખેડૂતો ચિંતામાં હતા કે જો વરસાદ નહીં આવે તો શું થશે। પરંતુ વહેલી સવારથી જે રીતે મેઘરાજાએ એન્ટ્રી કરી છે તેને લઈ અત્યારે સૌ કોઈમાં ખુશીની લાગણી જોવા મળી રહી છે। જી બિલકુલ યોગીન, વરસાદ પડતો હોય છે ત્યારે શહેરી વિસ્તારોમાં ખાસ તો પાણી ભરાઈ જવાની સમસ્યા જોવા મળતી હોય છે। નડિયાદની અંદર જે ગરનાળામાં પાણી ભરાઈ જતું હોય છે, હાલ શું સ્થિતિ છે? ચોક્કસ જિલ્લાના નડિયાદના જે 4 ગરનાળા છે તે 4 ગરનાળાઓમાં પાણી ભરાવાનો પ્રશ્ન રહેતો જ હોય છે વરસાદ દરમિયાન। આજે પણ જે આ 1 ઇંચ વરસાદ પડ્યો છે તેના કારણે વૈશાલી ગરનાળું, શ્રેયસ ગરનાળું, આ તમામ ગરનાળાઓમાં પાણી ભરાઈ ગયા છે। જોકે વહીવટીતંત્રએ આ 15 દિવસ દરમિયાન ગરનાળાઓમાંથી સાફ સફાઈની કામગીરી હાથ ધરી હતી। હવે જોવાનું એ છે કે આ પાણી કેટલું જલ્દી ઉતરી જાય છે। યોગીન, આભાર સમગ્ર જાણકારી આપવા માટે। તો 15 દિવસના વિરામ બાદ હવે ખેડા જિલ્લામાં પણ સાર્વત્રિક વરસાદ થઈ રહ્યો છે। નીચાણવાળા વિસ્તારોમાં પાણી પણ ભરાવાના શરૂ થઈ ગયા છે।